नमस्कार विद्यार्थी मित्रों, कोरोना महामारी वच्चे सर्जायेल लॉकडाउन नी परिस्थितिमां तक्षशिला विद्यालय बायड द्वारा शुरू करवामां आवेल ऑनलाइन शिक्षण कार्यमां आप सर्वेनुं स्वागत छे। तो मित्रों, आजे आपणे धोरण 9 विषय विज्ञान प्रकरण 8 गति विषय अभ्यास करीशुं। तो गतिनुं आजे लेक्चर 6 नी अंदर आपणे आगळ गतिना दरना मापन माटेनी भौतिक राशिओ जोई गया, झड़प, सरेराश झड़प, वेग अने सरेराश वेग। तो ए परथी मित्रों आजे केटलाक उदाहरण विशे चर्चा करिए। तो उदाहरण एक्जाम्पल 8.2। तो मुसाफरीना प्रारंभना समये ओडोमीटर, अहींया मित्रों एक नवो शब्द जाणवा मळशे, ओडोमीटर। तो तमे ज्यारे मोटर गाड़ी के मोटर कार लईने जता हशो, तो मोटर कारे कापेला कुल अंतर ने शुरुआत थी ते जे ते समय छे ते सुधी समयना कुल अंतर ने दर्शावा माटे जे मशीन नो उपयोग थाय छे तेने ओडोमीटर कहे छे। तो मित्रों, तमे गाड़ी नी अंदर जोयुं हशे के आ रीते अहीं स्पीड दर्शावेली होय छे अने स्पीड नी नीचे अहीं आगळ एक चौरस खानुं होय छे। चौरस खाना नी अंदर एक इंडिकेटर होय छे, त्या गाड़ीए मोटर कारे के मोटर गाड़ीए कापेलुं कुल अंतर दर्शावामां आवतुं होय छे। तो आपणे आ मशीन ने ओडोमीटर तरीके ओळखीए छीए। तो मुसाफरीना प्रारंभना समये ओडोमीटर नुं अवलोकन करता, तो मित्रों ज्यारे मुसाफरीनो प्रारंभ करवामां आवे छे तो ओडोमीटर नी अंदर 2000 किलोमीटर दर्शावेलुं होय छे। ओडोमीटर नी अंदर प्रारंभमां 2000 किलोमीटर दर्शावेलु होय छे अने મુસાફરીના અંતમાં 2400 કિલોમીટર દર્શાવ્યું હોય છે। અંતમાં ઓડોમીટરનું ઇન્ડિકેશન હોય છે 2400 કિલોમીટર। જો આ મુસાફરી દરમિયાન લાગતો સમય 8 કલાક હોય, આ સમગ્ર મુસાફરી દરમિયાન લાગતો સમય 8 કલાક હોય તો કારની સરેરાશ ઝડપ શોધો, બરાબર। તો આપણે ભૌતિક રાશિ સરેરાશ ઝડપ વિશે આગળ ભણી ગયા છે ગતિના દરના માપનની અંદર। કિલોમીટર પ્રતિ કલાક તથા મીટર પ્રતિ સેકન્ડમાં ગણવાનું છે, બરાબર, એકમની ફેરબદલી કરવાની છે। તો મિત્રો, રકમની અંદર આપણને કઈ કઈ વસ્તુ આપેલી છે, તો કારના ઓડોમીટર દ્વારા કરેલા અવલોકન પરથી કાર દ્વારા કપાયેલું કુલ અંતર અંતિમ અંતર માઇનસ પ્રારંભિક અંતર। તો અંતિમ અંતર છે 2400 કિલોમીટર માઇનસ પ્રારંભિક અંતર 2000 કિલોમીટર। તો કાર દ્વારા કપાયેલ કુલ અંતર 400 કિલોમીટર અને આ અંતર કાપતા લાગતો કુલ સમય 8 કલાક છે। તો મિત્રો, કાર 8 કલાકની અંદર 400 મીટરનું અંતર કાપે છે, 400 કિલોમીટરનું અંતર। તો આગળ આપણે સરેરાશ ઝડપનું સૂત્ર જોઈ ગયા, સરેરાશ ઝડપ વી એવરેજ બરાબર તે અંતર કાપેલું કુલ અંતર, કાર દ્વારા કપાયેલું કુલ અંતર ભાગ્યા તે અંતર કાપવા લાગતો કુલ સમય ટી। તો આપણા જોડે અંતર છે 400 કિલોમીટર અને તે અંતર કાપવા માટે લાગતો સમય 8 કલાક। તો 400 ના હોય એવું પાડતા 40 ગુણ્યા 10 અને છેદમો સમય ટી 8 કલાક। તો 8 40, 8 5 40, 5 10 50, બરાબર। તો વી એવરેજ સરેરાશ ઝડપ કેટલી આવશે, 50 કિલોમીટર પ્રતિ કલાક। પરંતુ મિત્રો, અહીં કીધેલું છે કારની સરેરાશ ઝડપ કિલોમીટર પ્રતિ કલાક તથા મીટર પ્રતિ સેકન્ડ ની અંદર ગણો। તો આપણે એક વસ્તુ આવી ગઈ કિલોમીટર પ્રતિ કલાક, હવે મીટર પ્રતિ સેકન્ડ। તો મિત્રો, અહીં ધ્યાન આપો, જો કારનું અંતર કિલોમીટર પ્રતિ કલાકમાં આપી હોય અને તેને મીટર પ્રતિ સેકન્ડ ની અંદર ફેરબદલ કરવું હોય તો 1 કિલોમીટર બરાબર આપણે જાણીએ છીએ 1000 મીટર અને 1 કલાક બરાબર 60 મિનિટ અને 60 મિનિટ બરાબર 3600 સેકન્ડ, બરાબર। તો કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડ કરવું છે। તો 1 કિલોમીટર પ્રતિ કલાક બરાબર 1000 / 3600 મીટર પ્રતિ સેકન્ડ। તો અહીંયા તમે જોઈ શકો છો 0000 કેન્સલ, 5 2 2 5 10 અને 2 18 36, તો અહીંયા આવશે 5 / 18,
तो एक किलोमीटर प्रति कलाक ने मीटर प्रति सेकंड में फेरवू होय तो एने 5 अपन 18 वडे आपणे गुणीशुं। तो x किलोमीटर प्रति कलाक होय, जो कार नी सरेराश झड़प x किलोमीटर प्रति कलाक होय तो तेनी मीटर प्रति सेकंड में झड़प x गुणे 5 अपन 18 थाय। तो अहीं आगळ कार नी सरेराश झड़प 50 किलोमीटर प्रति कलाक छे, तो 50 ने आपणे 5 अपन 18 वडे गुणीशुं तो आपणे सरेराश झड़प मळशे मीटर प्रति सेकंड में, अथवा मीटर इंटू सेकंड नी माइनस 1 मीटर इंटू सेकंड इनवर्स में। तो अहीं जवाब आवशे 13.88888 अनंत, एटले आपणे ऊपर 12 करे छे। तो आपणे सरेराश जो मूल्य लेवू होय तो आपणे वी एवरेज बराबर 13.9 मीटर प्रति सेकंड लईशुं। तो रकम नी अंदर मांग्युं हतुं कार नी सरेराश झड़प किलोमीटर प्रति कलाक अने मीटर प्रति सेकंड में, तो कार नी झड़प किलोमीटर प्रति कलाक अने मीटर प्रति सेकंड में मळी छे। હવે આપણે ઉદાહરણ 8.3 વિશે આગળ અભ્યાસ કરીશું। હવે મિત્રો ઉદાહરણ નંબર 8.3, તો 8.3 ની અંદર રકમમાં એવું કહેવું છે, ઉષા 90 મીટર લંબાઈના એક સ્વિમિંગ પુલમાં, બરાબર મિત્રો તમે સ્વિમિંગ પુલ જોયો હશે, તો સ્વિમિંગ પુલનો આકાર આ રીતે લંબ ચોરસ હોય છે, સ્વિમિંગ પુલ નો આકાર લંબ ચોરસ હોય છે અને તેની અંદર પાર્ટીશન પાડેલા હોય છે। પાર્ટીશન એટલા માટે કારણ કે તેની અંદર માણસો પોતપોતાની રીતે ઇન્ડિપેન્ડન્ટ તરી શકે એટલા માટે। તો એક સ્વિમિંગ પુલ માં તરે છે તે એક છેડે થી બીજા છેડે સુધી જાય છે, તે એક છેડે એટલે આ છેડાથી ઉષા ગતિ કરવાનું શરૂઆત કરે છે અને બીજા છેડા સુધી જાય છે, તથા તેજ માર્ગે પાછા ફરતા, તથા તેજ માર્ગે પાછા ફરતા એટલે અહીં સુધી પહોંચી અને પાછી આવે છે અને પાછી પ્રારંભિક સ્થાન ઉપર આવે છે। એટલે તે 90 મીટર લંબાઈનો સ્વિમિંગ પુલ કીધો છે, એટલે સ્વિમિંગ પુલની લંબાઈ કેટલી છે 90 મીટર। તે પ્રારંભિક સ્થાનથી શરૂ કરી બીજા છેડે સુધી અને બીજા છેડે સુધી પાછી આવે છે પ્રારંભિક સ્થાને, તો 90 મીટર જતાનું અને 90 મીટર પાછા ફરતી વખતનું, એટલે તે કુલ 180 મીટરનું અંતર 1 મિનિટની અંદર કાપે છે। કેટલે મિનિટ? 1 મિનિટ। આપણે જાણીએ છીએ કે 1 મિનિટ બરાબર 60 સેકન્ડ માં પૂરું કરે છે। તો ઉષાની સરેરાશ ઝડપ અને વેગની ગણતરી કરો। મિત્રો તમે જોઈ શકો છો કે રકમની અંદર એક સ્વિમિંગ પુલ આપે છે, તેની લંબાઈ 90 મીટર કીધી છે, ઉષા એક છેડાથી બીજા છેડે સુધી જાય છે અને બીજા છેડાથી પાછા પાછી પોતાના મૂળ સ્થાને પાછી આવે છે, તો તે 180 મીટરનું અંતર કાપે છે। તો ઉષા દ્વારા કપાયેલું કુલ અંતર આપણે લખી શકીએ કે 180 મીટર। હવે તે 180 મીટર 1 મિનિટમાં કાપે છે, એટલે તેને 180 મીટર નું અંતર કાપવા માટે લાગતો કુલ સમય t બરાબર 1 મિનિટ, 1 મિનિટ બરાબર કેટલી 60 સેકન્ડ। આપણે અહીંયા ગણતરી મીટર પ્રતિ સેકન્ડ ની સેકન્ડ માં કરવાની છે, એટલા માટે આપણે મિનિટ ને 60 સેકન્ડ માં કન્વર્ટ કરી। આપણે જો 60 સેકન્ડ ની અંદર કન્વર્ટ ના કરતા તો આપણો આન્સર મીટર પ્રતિ મિનિટ માં આવતો। મિત્રો આ શું કીધું છે, સરેરાશ ઝડપ અને વેગ ની ગણતરી કરો। સરેરાશ ઝડપનું સૂત્ર તમે જાણો છો કે તેને કાપેલું કુલ અંતર ભાગ્યા તે અંતર કાપવા માટે લાગતો સમય। સરેરાશ ઝડપને આપણે એવરેજ કહીએ છીએ, વી એવરેજ અંતર s સમય t માટે સરેરાશ ઝડપ બરાબર કુલ અંતર 180 મીટર અને તે અંતર કાપવા માટે લાગતો સમય 60 સેકન્ડ। 180 ના અવયવ પાડીશું 60 × 3, તો 60 કેન્સલ થઈ જશે, તો આન્સર આવશે 3 મીટર પ્રતિ સેકન્ડ। મિત્રો ઉષાએ કેટલી સરેરાશ ઝડપથી ગતિ કરી હશે, તો 3 મીટર પ્રતિ સેકન્ડ। તો આ પરથી આપણે કહી શકીએ કે ઉષા 1 સેકન્ડમાં 3 મીટરનું અંતર કાપે છે। ઉષા શું કરે છે, 1 સેકન્ડમાં 3 મીટરનું અંતર કાપે છે, તો આ એની છે સરેરાશ ઝડપ। હવે મિત્રો આપણે ગણતરી કરવાની છે વેગની। તો આપણે મિત્રો ઝડપની અંદર કુલ અંતર લેતા હતા,
વેગની અંદર સ્થાનાંતર લેવાનું છે તેને કરેલું સ્થાનાંતર તો મિત્રો આપણે સ્થાનાંતર માટે ભણ્યા હતા કે તેના અંતિમ સ્થાન અને પ્રારંભિક સ્થાન વચ્ચેના લઘુત્તમ માપને તેને કરેલું સ્થાનાંતર કહે છે તો મિત્રો અહીં ઉષા પ્રારંભિક સ્થાનથી બીજા છેડે જાય છે અને બીજા છેડેથી મૂળ સ્થાને પાછી આવે છે તો આપણે કહી શકાય કે તેને કરેલું કુલ સ્થાનાંતર 0 મીટર થશે હવે મિત્રો ઉષાએ કરેલું સ્થાનાંતર 0 મીટર છે કારણ કે તેને અંતર તો કાપ્યું છે પરંતુ તે મૂળ સ્થાને પાછી આવી ચૂકી છે એટલે તેને સ્થાનાંતર 0 મીટર કરી છે પરંતુ તેને તે અંતર કાપવા માટે કુલ 60 સેકન્ડનો સમયગાળો લાગે છે તો વેગ બરાબર સ્થાનાંતર ભાગ્યા લાગતો કુલ સમય તો 0 મીટર ભાગ્યા 60 સેકન્ડ તો 0 ને આપણે ગમે તેટલી સંખ્યા વડે ભાગીશું આન્સર શું આવશે 0 મીટર પ્રતિ સેકન્ડ માટે ઉષાએ ઉષાની સરેરાશ ઝડપ 3 મીટર પ્રતિ સેકન્ડ અને વેગ 0 મીટર પ્રતિ સેકન્ડ હવે મિત્રો આગળ આપણે ઉદાહરણ 8.2 ની અંદર ઓડોમીટર ઓડોમીટર શબ્દ સાંભળ્યો હશે ઓડોમીટર તો તમે ગાડીની અંદર કોઈ સ્થળે જવા નીકળ્યા છો તેનું અંતર તમને ખબર નથી ધારો કે તમે બાયડથી ચોઈલા જાઓ છો હવે તમારે તેનું અંતર કાઢવું છે તો તમે બાયડથી જ્યારે ગતિ કરવાની શરૂઆત કરો છો તો તમે તમારા બાઇકની અંદર ઓડોમીટરની અંદર ની જેટલા આંકડા છે તે નોંધી લો ધારો કે તે થાય છે 1000 કિલોમીટર તે હોય છે 1000 કિલોમીટર હવે તમે મોટર ગાડી લઈને ચોઈલા પહોંચો છો તો ચોઈલા પહોંચ્યા પછી ઓડોમીટરની અંદર તમે જોઈ લો કે કેટલા કિલોમીટર તમને બતાવે છે તો 1005 કિલોમીટર બતાવે છે તો તમે આ પરથી કહી શકો કે બાઇકે 5 કિલોમીટર નું અંતર કાપ્યું 1005 ઓછા 1000 તો તમે કહી શકો કે બાયડ અને ચોઈલા વચ્ચેનું અંતર 5 કિલોમીટર છે તો મિત્રો ઓડોમીટરનો ઉપયોગ મોટર ગાડીએ કે મોટર કાર કે કોઈ પણ વાહને કરેલું કાપેલું કુલ અંતર શોધવા માટે વપરાય છે તથા બે સ્થળો વચ્ચેનું અંતર શોધવા માટે પણ ઓડોમીટરનો ઉપયોગ થાય છે જે આગળ પ્રવૃત્તિની અંદર ઓડોમીટરની વાત કરેલી છે તો મિત્રો આજે આપણે ઉદાહરણ જોયા હવે આગળ આપણે લેક્ચર 7 ની અંદર વેગનો થતો સમયની સાથે ફેરફાર નોંધીશું તો નિયમિત ગતિ કોને કહી કહેવાય છે અનિયમિત ગતિ કોને કહેવાય છે તેનો અભ્યાસ કરો એ પરથી આપણે આગળનો મુદ્દો સમજીશું